હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવો રાજગરાના લોટનો શીરો। રાજગરાના લોટમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને કેલ્શિયમ હોય છે। આ શીરો બનાવવો ખૂબ જ ઇઝી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો રાજગરાના શીરાની રેસીપી જોઈ લઈએ। આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। રાજગરાનો શીરો બનાવવા માટે પહેલાં એક પેન લઈ તેમાં 4 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું। ઘી ગરમ થતાં તેમાં 1 વાટકી રાજગરાનો લોટ ઉમેરીશું। લોટ વજનમાં જોઈએ તો 50 ગ્રામ જેટલો છે। લોટને બરાબર મિક્સ કરી લઈશું। લોટને સ્લો ફ્લેમ પર 3 થી 4 મિનિટ શેકી લઈશું। લોટ શેકાશે એટલે થોડો કલર ચેન્જ થઈ જશે અને તે ફૂલીને હલકો થઈ જશે। લોટને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી તે બરાબર શેકાય। લોટ શેકાય છે ત્યાં સુધી શીરામાં નાખવા માટે 1 વાટકી દૂધ અને 1 વાટકી પાણી મિક્સ કરી સ્લો ફ્લેમ પર ગરમ કરવા મૂકીશું। જે વાટકીથી લોટ લીધો હોય તે જ વાટકીથી દૂધ અને પાણી લઈશું। આ શીરો તમે એકલા દૂધથી પણ બનાવી શકો છો અને એકલા પાણીથી પણ બનાવી શકો છો। એટલે કે 1 વાટકી લોટની સામે 2 ગણું પાણી અથવા તો દૂધ ઉમેરી શકો છો અને શીરામાં હંમેશા પાણી કે દૂધને ગરમ કરીને જ ઉમેરવું। આ બાજુ લોટ પણ થોડો શેકાઈ ગયો છે। લોટને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી તે બરાબર શેકાય। આ શીરો તમે 7 થી 8 મહિનાના નાના બાળકને પણ ખવડાવી શકો છો। તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે। ત્રણ થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ પણ સરસ શેકાઈ ગયો છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને આ રીતે લોટ ફૂલીને હલકો થઈ જાય એટલે સમજવું કે આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે। જે દૂધ અને પાણી ગરમ કરવા મૂક્યું હતું તે પણ સરસ ગરમ થઈ ગયું છે। તો ધીમે ધીમે શીરામાં ઉમેરીશું। આ ટાઈમે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને સાથે સાથે મિક્સ કરતા જવાનું છે જેથી શીરામાં લમ્સ કે ગાંઠા ના પડે। શીરામાં હંમેશા દૂધ કે પાણી ગરમ કરીને જ ઉમેરવું જેથી આપણો શીરો એકદમ સરસ બને। બધું દૂધ અને પાણી ઉમેરી શીરાને સતત હલાવતા રહીશું અને બરાબર મિક્સ કરી લઈશું અને સ્લો ફ્લેમ પર 1 થી 2 મિનિટ થવા દઈશું। હવે આપણે તેમાં 1/4 કપ ખાંડ ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું। મીઠાશ તમે તમારી રીતે ઓછી વધતી કરી શકો છો। ખાંડની જગ્યાએ તમે ખડી સાકર પણ ઉમેરી શકો છો। 2 મોટી ચમચી સૂકી દ્રાક્ષ નાખી બરાબર મિક્સ કરી લઈશું। આ શીરામાં દ્રાક્ષનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે। આ ટાઈમે તમે ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો। શીરામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું। 1 થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો શીરામાંથી સરસ ઘી છૂટું પડી ગયું છે। આ રીતે ઘી છૂટું પડી જાય એટલે સમજવું કે શીરો બરાબર બની ગયો છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો આ શીરાને ગરમા ગરમ જ સર્વ કરીશું। તો મેં શીરાને એક બાઉલમાં લઈ લીધો છે। ઉપરથી બદામની કતરનથી ગાર્નિશિંગ કરી લઈશું। તો ઉપવાસમાં તે પરફેક્ટ રાજગરાનો શીરો બનીને તૈયાર છે। આ શીરો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ હેલ્ધી છે। તો તમે પણ ઉપવાસમાં આ રીતે શીરો એકવાર જરૂરથી બનાવજો અને તમારા અનુભવ કોમેન્ટ બોક્સમાં જણાવજો। રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। આવી જ બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું। ત્યાં સુધી બાય બાય।